હેલો બચ્ચા પાર્ટી, ગુડ મોર્નિંગ, ગુડ આફ્ટરનૂન, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. આપણે પહોંચ્યા છે આપણે વાતો કરવા ક્લાસ 12 ના ચેપ્ટર 1 ના થિયરીના લાસ્ટ એપિસોડ તરફ. જે એપિસોડ છે 1.40, લાસ્ટ લેક્ચર છે થિયરી માટેનો. હજી સ્વાધ્યાય અને હજી એક એક્ઝામ્પલ બાકી છે, કરશું. તો લાસ્ટ લેક્ચર થિયરીનો પૂરો કરીએ છીએ. લાઈક કરવાનું ભૂલાય નહીં, લાસ્ટ લેક્ચર છે થિયરીનો. અને બીજી એક વાત શેર કરવાની છે, એ આપણે નેક્સ્ટ લેક્ચર આપણે ટૂંકમાં એના માટે વિડીયો બનાવી નાખશું, મારી તમારી વાતોમાં શેર કરશું. તો ચાલો અત્યારે મહાદેવનું નામ લઈ શરૂ કરીએ છીએ આજનો લેક્ચર. લાસ્ટ થિયરી પણ આપણી સામે કંઈક ગોસ બાબાના નિયમનો ઉપયોગ કરવાની છે. ગોસના નિયમનો ઉપયોગ કરી વિદ્યુત ભારિત પાતળી ગોળાકાર કવચના લીધે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર મેળવવાનું છે. ગોસ બાબાના નિયમનો ઉપયોગ કરી આપણે બે વખત તો આપણે એનો યુઝ કરી ચૂકેલા છે. કઈ રીતે કરી ચૂકેલો હતો? સ્ટાર્ટિંગમાં તો એક અનંત લંબાઈનો તાર, પછી અનંત લંબાઈનું સમતલ. હવે જે વસ્તુ કરેલી છે બચ્ચા પાર્ટી, એ છે પાતળી ગોળાકાર કવચ. ગોળાકાર કવચ ઉપર કોઈ વિદ્યુત ભાર રહેલો છે. તો આપણે સપોઝ લઈ લઈએ છીએ પ્લસ જેટલો વિદ્યુત ભાર. તો પેલી વસ્તુ તો ગોળાકાર કવચ એટલે કે શું એ સમજજો. રિંગ, કવચ અને ગોળો, એમાં કન્ફ્યુઝ ન થતો બચ્ચા પાર્ટી. કવચ એટલે કે સમજો ફૂટબોલની વાત કરેલી છે. કોની વાત કરેલી છે? ફૂટબોલ. 3D માં સમજવાનું છે. રિંગ તમને કહે એટલે કે શું સમજવાની છે? બંગડી. એમાં તો કઈ પ્રશ્ન હોવાનો છે નહીં. અને ગોળો કહે તો બચ્ચા પાર્ટી આખો ગોળો, મતલબ કે રોટલીનો જે કે શું હોવાનું છે? લોટ. બરાબર, જે તમે પિંડો જે બાંધો છો ને એ ટાઈપની વસ્તુ. સમજી જાજો શું કહેવા માંગુ છું. બરાબર, એટલે કે કવચની જે વાતો કરે બચ્ચા પાર્ટી ફૂટબોલ જેવું હશે. અંદર બધું શું હશે? ખાલી. માથે માત્ર શું હોવાનું છે? કવચ 3D માં હોવાનું છે. અને તમે 2D માં ઇમેજિન ના કરતા. ક્લિયર છે? તો 3D માં એની ઉપર કંઈક વિદ્યુત ભાર રહેલો છે. તો એ વિદ્યુત ભારનું વિતરણ કયું કહેવાશે? મને કોણ કહેશે? રેખીય વિતરણ કહેવાય. એમાં આપણે ખબર ને લેમ્ડા કહેતા. પૃષ્ઠ વિતરણ કહેવાય કે કદ વિતરણ કહેવાય? પૃષ્ઠ વિતરણ કહેવાય, કેમ કે પૃષ્ઠ ઉપર છે, આખા સમગ્ર કદમાં નથી. તરબૂચની જો તમે વાત કરો, સમજજો, તો તરબૂચ બચ્ચા પલટી કેવું કહેવાનું છે? એના માટે જે કંઈ વિદ્યુત ભાર એમાં હોય છે, તરબૂચમાં જો કોઈ વિદ્યુત ભાર હોય છે સમગ્ર, ધારો કે શું છે? કદમાં, તો એને બચ્ચા પલટી રો કહેવાય. રો એટલે કે એકમ કદ દીઠ વિદ્યુત ભાર. ત્યાં આપણે રો ને વ્યાખ્યાયિત કરવી પડશે. અહીંયા શું? અહીંયા તો ખાલી સરફેસ જ છે. અહીંયા કેવું છે? સરફેસ છે, કદ નથી, ખાલી પૃષ્ઠ ઉપર જ છે. ફૂટબોલ છે, સમજો, ફૂટબોલની ઉપર વિદ્યુત ભાર રહેલો છે. એ તો કોના ઉપર વિદ્યુત ભાર રહેલો કહેવાય? પૃષ્ઠ ઉપર જ કહેવાય. તો આપણે શું કહેવું? એકમ ક્ષેત્રફળ, એને કદ ના હોય. આનું ક્ષેત્રફળ કેટલું હોવાનું છે ખબર છે ને? આનું ક્ષેત્રફળ કેટલું હોય છે? 4πr². શું હોય છે? 4πr². r છેદના ક્ષેત્રફળ તો πr². આખું ફૂટબોલનું ઉપરનું જે ક્ષેત્રફળ એ હોય છે 4πr². જો રેડિયસ કેપિટલ r આપણે કહી દઈએ છીએ તો. અને કદની વાત કરીએ તો કદ કેટલું હોય છે? 4/3πr². તો અહીંયા આપણે બચ્ચા પછી સિગ્માને વ્યાખ્યાયિત કરવી પડશે. એટલે પહેલા તો મગજના ખોપડામાં ધી કાઢજો કે ભાઈ ગોળાકાર કવચ છે એટલે કે શું કહેવા માંગુ છું? ફૂટબોલ કહેવા માંગુ છું. ક્લિયર છે? હવે કરવાનું એવું છે, કવચના લીધે વિદ્યુત ક્ષેત્ર. તો કવચના લીધે વિદ્યુત ક્ષેત્ર શોધવા માટે પછી આપણે બે વસ્તુ કરશું. પહેલા કરશું કવચની બહારનું કોઈ બિંદુ છે, સપોઝ અહીંયા, ત્યાં વિદ્યુત ક્ષેત્ર, અને પછી કવચના અંદર કોઈ જગ્યાએ વિદ્યુત ક્ષેત્ર. બંને વસ્તુ કરવી પડશે. હજી એક વસ્તુ કરી શકે કે સર એક્ઝેક્ટ કવચ ઉપર કેટલું, એ પણ કામ. તો 3 ઓપ્શન થયા. એક કવચની બહાર, કવચની અંદર, ને એક્ઝેક્ટ એની ક્યાં છે? આપણે સપાટ. એટલે 3 ઓપ્શન થયા છે બચ્ચા પાર્ટી આપણી પાસે. ક્લિયર છે? તો કવચની બહારની જે વાતો કરશું આપણે ગોસના નિયમનો ઉપયોગ કરીએ એટલે આપણે વસ્તુ ખબર છે કે સૌથી પહેલા તો આપણે ગોસિયન સપાટી ધારવી પડે. શું ધારવું પડે? ગોસિયન સપાટી. એક વખત ગોસિયન સપાટી આવી ગઈ ને બચ્ચા પાર્ટી, પછી તો વસ્તુ એકદમ કઈ થઈ જવાની છે? સરળ. તો અહીંયા ગોસિયન સપાટી કઈ ધારે કે જેની અંદર આ પોઈન્ટ આવે અને કંઈક આપણી પાસે વસ્તુ ઈઝી પડી જાય. ગોસનો નિયમ લગાડવા માટે જે ગોસનો નિયમ શું છે? E.Δs cos θ બરાબર Q/ε0. ફ્લક્સ ઇઝ ઇક્વલ ટુ Q/ε0. Q એટલે કે ઘેરાયેલો વિદ્યુત ભાર, ફ્લક્સ એટલે કે E.Δs cos θ. બરાબર. તો અહીંયા સપાટી કઈ ધારે બચ્ચા પાર્ટી? જો હવે અહીંયા તમારી ઈચ્છા થાય કે સર આપણે કંઈક ત્રિકોણ જેવું ધારીએ, સમજજો, કંઈક ત્રિકોણ ધારીએ તો ભેગું થાય. કેમ કે ત્રિકોણ નથી, દરેક બિંદુઓનાથી અલગ અલગ અંતરે છે, મતલબ દરેક જગ્યાએ વિદ્યુત ક્ષેત્ર અલગ હશે, કારણ કે થીટા પણ અલગ બનશે. એટલે અહીંયા આપણે ધારવું શું પડે બચ્ચા પાર્ટી? ધારો કે R અંતર આપણે ધારો કે શોધવું છે,
વિદ્યુત ક્ષેત્ર પહેલા બહારના બિંદુની વાત કરીએ, પછી અંદર પણ આવશું. પહેલા બહારની વાત કરીએ તો આપણે એક મોટો ગોળો વિચારવો પડે r રેડિયસનો. કેમ કે મોટો ગોળો વિચારશો તો શું થવાનું છે, મોટા ગોળાનું જે કંઈ સ્થાન છે દરેક પોઈન્ટનું આનાથી કેટલું રહેવાનું છે, સ્મોલ r સ્મોલ r સ્મોલ r. મતલબ દરેક જગ્યાએ વિદ્યુત ક્ષેત્ર સમાન હશે, પ્લસ કે જ્યાં એંગલ થવાનો છે એ પણ સમાન હશે. ધારો કે આ પોઈન્ટની પર્ટિક્યુલર આપણે વાત કરીએ તો અહીંયાથી વિદ્યુત ક્ષેત્ર પ્લસના લીધે બચ્ચા પલટી બહારની તરફ, નાનું જે કંઈ ક્ષેત્રફળ સદિશ એ પણ લંબરૂપે બહારની તરફ, તો બંને એક જ ડિરેક્શનમાં થયું છે. અહીંયા આગળના કોઈ પોઈન્ટની વાત તો પ્લસના લીધે બહારની તરફ, ક્ષેત્રફળ સદિશ પણ લંબરૂપે બહારની તરફ, એ પણ બંને એક જ ડિરેક્શનમાં થયું છે. મતલબ એંગલ દરેક જગ્યાએ બચ્ચા પલટી 0 થશે. એટલે ગૌસિયન સપાટી બચ્ચા પલટી આપણે કવચ રૂપે જ ધારવી પડશે. મતલબ આવું છે, અંદર એક નાનો બોલ છે સિઝનનો, ક્રિકેટ રમવાનો જે બોલ આવે એની ઉપર આપણે શું વિચારેલું છે, ગૌસિયન સપાટી શું છે, ફૂટબોલ, મોટો બોલ. ક્લિયર છે? ચલો તો ગૌસિયન સપાટી આ ટાઈપની આપણે ધારવી પડશે. અહીંયા જો કદાચ તમે ચોરસ ધારવા બેસો તો નો ચાલે બચ્ચા પલટી. સમજી શકો ને શું કામે નો ચાલે યાર? કેમ કે જો વિદ્યુત ક્ષેત્ર જો ધારો કે આ પ્લસ ના લીધે આ પોઈન્ટની વાત કરીએ તો પ્લસ ના લીધે બચ્ચા પલટી વિદ્યુત ક્ષેત્ર આમ હોય લંબરૂપે, નાનું ક્ષેત્રફળ સદિશ છે, ચોરસ છે તો લંબરૂપે આમ, તો આ એંગલ કેટલો થાય કોને ખબર છે? હવે ઈ એંગલ તો દરેક જગ્યા માટે બદલાય, તો ભેગું ન થાય. ચોરસ ન ધારી શકો, ત્રિકોણ ના ધારી શકો, ફરજિયાત તમારે એક વર્તુળ ઉપર બીજું મોટું વર્તુળ તમે ધારો તો વસ્તુ બચ્ચા પલટી કઈ બની જાય છે, સહેલી. તો ચાલો જોઈએ કઈ રીતે લખવું છે, એના ઉપર જઈએ. સ્ટોરી જો બચ્ચા પલટી કંઈક આ મુજબ છે કે ભાઈ ગૌસના નિયમનો ઉપયોગ કરી વિદ્યુતભારી પાતળી ગોળાકાર કવચના લીધે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર. તો ચલો આકૃતિમાં દર્શાવ્યા મુજબ કેપિટલ R ત્રિજ્યાના, યાદ રાખજો બચ્ચા પલટી ત્રિજ્યા અહીંયા 2 આવશે, એટલે કેપિટલ R ત્રિજ્યાના પાતળી ગોળાકાર કવચ પર વિદ્યુત ભારની પૃષ્ઠ ઘનતા સિગ્મા છે. એટલે કે વસ્તુ આ બચ્ચા પલટી આપણે આપેલું છે, બરાબર. કેપિટલ R ત્રિજ્યાનું છે, કોઈ ગોળાકાર ફૂટબોલ છે, કવચ છે, એના પૃષ્ઠ ઉપર બચ્ચા પલટી વિદ્યુત ભાર પૃષ્ઠ ઘનતા છે સિગ્મા. સિગ્મા એટલે કે શું છે, એકમ ક્ષેત્રફળ દીઠ વિદ્યુત ભાર. ખબર છે ને? આ સિગ્મા એટલે કે અહીંયા તમે શું લખી શકવાના છો, સિગ્મા એટલે કે તમે લખી શકવાના છો Q બાય એરિયા. ખબર પડે ને? એકમ ક્ષેત્રફળ દીઠ વિદ્યુત ભાર. કવચના કેન્દ્રથી સ્મોલ r અંતરે આવેલા કોઈ બિંદુ P પાસે વિદ્યુત ક્ષેત્ર શોધવું છે. આ જે કવચનું સેન્ટર જે છે, સેન્ટરને નામ આપી દે બચ્ચા પલટી O. જે સેન્ટર છે, સેન્ટરથી સ્મોલ r જેટલા અંતર બચ્ચા પલટી આપણે વિદ્યુત ક્ષેત્ર શોધવું છે. તો એ સ્મોલ r અંતર તો બની શકે કેપિટલ R કરતા મોટું, એટલે કે કવચની બહારનું હોય, અથવા બની શકે સ્મોલ r ડિસ્ટન્સ જે છે કેપિટલ R કરતા ઓછું, મતલબ કવચની અંદર ક્યાંક હોય. એટલે કે બે ઓપ્શન છે, એટલે કે કવચના બહારના બિંદુએ વિદ્યુત ક્ષેત્ર, એટલે કે લખી શકીએ કેપિટલ R ગ્રેટર ધેન, કેપિટલ R નહીં, સ્મોલ r ગ્રેટર ધેન કેપિટલ R. જે અંતરે શોધવું છે, સમજજો, જે અંતરે વિદ્યુત ક્ષેત્ર શોધવું છે સ્મોલ r, આ જે કવચ છે એની રેડિયસ છે કેપિટલ R. આ બંને ગોળાકાર છે, ભલે લાગતું નથી, છે કેવા ગોળાકાર. ક્લિયર? તો ચલો પહેલી વસ્તુ બહારના બિંદુ માટે, તો કે ભાઈ આકૃતિમાં દર્શાવ્યા મુજબ સ્મોલ r ત્રિજ્યા અને O કેન્દ્ર, એટલે કે બંનેનું સેન્ટર સેમ હોય એ ગૌસિયન સપાટી વિચારો. સૌથી પહેલા યાર સમજો ગૌસિયન સપાટી વિચારવાની, બરાબર. કઈ ગૌસિયન સપાટી વિચારવાની છે એ આ ગોળાકાર કવચના લીધે દરેક બિંદુએ વિદ્યુત ક્ષેત્ર કેવું હોવાનું છે, સમાન. ગોળાકાર કવચ ઉપર આ જે P પોઈન્ટ છે એવો તમે અહીંયા અનંત પોઈન્ટ તમે લઈ શકો છો કવચ ઉપર, પણ દરેક પોઈન્ટ માટે વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય કેવું હશે બચ્ચા પલટી, સમાન. અને દરેક બિંદુએ વિદ્યુત ક્ષેત્ર બચ્ચા પલટી ત્રિજ્યાવર્તી. એટલે અહીંયા જો તમે વિદ્યુત ક્ષેત્રની ડિરેક્શન તમે જો લખવા જાઓ તો આ જે પ્લસ ના લીધે જે બચ્ચા પલટી ડિરેક્શન આવશે ત્રિજ્યાવર્તી, એટલે કે ક્યાં આવવાની છે, બહારની તરફ. એટલે આ થઈ ગઈ છે તમારા માટે વિદ્યુત ક્ષેત્રની ડિરેક્શન. ક્લિયર છે? બરાબર. તો ચલો ગૌસના નિયમ પરથી, ગૌસ બાબાનો નિયમ શું છે? ગૌસ બાબાનો નિયમ કંઈક આવો છે ભાઈ, ફ્લક્સનું મૂલ્ય છે એ છે Q બાય એપ્સિલોન 0, કે જ્યાં Q એટલે કે શું છે, ઘેરાયેલો વિદ્યુત ભાર. અને ફ્લક્સનું સમીકરણ શું છે બચ્ચા પલટી વિચાર કરો તો શું છે, E ડેલ્ટા S cos થીટા ઇઝ ઇક્વલ ટુ શું લખી શકવાનો છો, Q બાય એપ્સિલોન 0. ચલો વેરી ગુડ. તમામ કિંમતો મૂકી દઈએ. વિદ્યુત ક્ષેત્ર છે E જેટલું, ડેલ્ટા S ની જો અહીંયા વાત કરેલી છે, અહીંયા ડેલ્ટા S એટલે કે કોની વાત છે, અહીંયા જે ગૌસિયન સપાટી જે તમે વિચારેલી છે કે જ્યાં આ અંતરે તમારે શું શોધવાનું છે, વિદ્યુત ક્ષેત્ર, એનું ક્ષેત્રફળ થશે ને ડેલ્ટા S. એટલે તો બચ્ચા પલટી આ થયો તમારા માટે, જો સમજજો. ડેલ્ટા S એટલે કે આ અંદરનાની વાતો છે નહીં, આ બહારનું જે ગોળાકાર કવચ છે. કેમ કે આ જગ્યાએ શોધીએ છે
તો આ સૂત્રમાં ડેલ્ટા એસ કોસ થીટા, તો કોસ થીટા એટલે કોની વચ્ચેનો ખૂણો, તો કે આ બિંદુએ વિદ્યુત ક્ષેત્ર અને ત્યાં જે આ જે ગોળાકાર કવચ છે એનું ક્ષેત્રફળ સદિશ, એટલે કે મોટી ગોળાકાર કવચની વાતો છે. સમજાય છે? E ડેલ્ટા એસ કોસ થીટા E ડોટ ડેલ્ટા એસ એટલે કે આ જે મોટી ગોળાકાર કવચ છે એની વાત છે, એના માટે ડેલ્ટા એસ. એના માટે ડેલ્ટા એસ કેટલું થશે? આ ડેલ્ટા એસ નું મૂલ્ય વચ્ચે આપણે આનું જે કંઈ ક્ષેત્રફળ છે, મોટી જે બ્લુ જે કવચ છે એનું ક્ષેત્રફળ તો વચ્ચે આપણે 4 પાઈ r સ્ક્વેર થાય નો થાય. ના જે નાનું જે બ્લેક છે, નાનું જે બ્લેક જે અંદરનું છે એના માટે થવાનું છે 4 પાઈ કેપિટલ R સ્ક્વેર. અહીંયા બે એવા ક્ષેત્રફળ છે તો કન્ફ્યુઝ ના થતા. અહીંયા વાત તો જે કરેલી છે કોની છે, અહીંયા યાદ જોન કોસ થીટા, યાર આ થીટા કોની વચ્ચે, એમાં આનું તો કઈ લાગતું ઓળખતું હતું તો અંદર એમને પડ્યું છે. અહીંયા વાતો છે, પી પોઈન્ટ અહીંયા છે, વિદ્યુત ક્ષેત્ર આ ડિરેક્શનમાં, ડેલ્ટા એસ પણ એ જ ડિરેક્શનમાં, એમની વચ્ચેનો એંગલ બચ્ચા પલટી 0, બરાબર. એટલે ત્યાં એંગલ લઈએ છે 0, ડેલ્ટા એસ એટલે કે આની વાતો છે એનું ક્ષેત્રફળ કેટલું છે 4 પાઈ સ્મોલ r સ્ક્વેર. ત્યાં કન્ફ્યુઝ થતા નહીં. 4 પાઈ સ્મોલ r સ્ક્વેર એંગલ માટે લખી નાખીએ છે cos 0 ઇઝ ઇક્વલ ટુ q બાય એપ્સિલોન 0. ચલો cos 0 એટલે બચ્ચા પલટી થવાનું છે 1, આ બધાને ખબર છે. E ને સૂત્રનું કરતા બનાવી નાખીએ એટલે વસ્તુ આવી ગઈ. પછી વિદ્યુત ક્ષેત્ર એટલે થવાનું છે q ના છેદમાં cos 0 એટલે કે 1 4 પાઈ r સ્ક્વેર, તો 4 પાઈ એપ્સિલોન 0 ઇન્ટુ r સ્ક્વેર. આવું મેં શું કામ કર્યું, કેમ કે આ 1/4 પાઈ એપ્સિલોન 0 તમને કંઈક યાદ અપાવશે. 1/4 પાઈ એપ્સિલોન 0 એટલે કે શું થઈ ગયું છે બચ્ચા પલટી k q upon r સ્ક્વેર. આ તો કંઈક જાણીતું સૂત્ર લાગે યાર, કે q upon r સ્ક્વેર જાણીતું છે કે નહીં? હા સર, કે q upon r સ્ક્વેર તો ક્યારે આવે કે સર કોઈ બિંદુ હોય વિદ્યુત ભાર હોય કે જેનો વિદ્યુત ભાર છે સ્મોલ q, એનાથી r અંતર આપણે ધારો કે વિદ્યુત ક્ષેત્ર શોધવું છે તો એના માટેનું સમીકરણ આપણે શીખી ગયા છે કે q upon r સ્ક્વેર. પણ અહીંયા તો કેવું હતું, કોઈ કવચ હતી, કવચ ઉપર જે કે ટોટલ વિદ્યુત ભાર જે હતો, ટોટલ વિદ્યુત ભાર કવચ ઉપર બચ્ચા પાટી સ્મોલ q હતો, કવચથી r અંતરે વિદ્યુત ક્ષેત્ર શોધવું છે, છતાં પણ સૂત્ર તો એ જ આવ્યું કે q upon r સ્ક્વેર. તો એક સ્ટેટમેન્ટ આપણે એવું લખી શકીએ. કેવું સ્ટેટમેન્ટ લખી શકીએ કે ભાઈ કવચના બહારના બિંદુ માટે, બધી વાર્તા છે બધી બહારના બિંદુ માટે છે, કવચના બહારના બિંદુ માટે r અંતરે વિદ્યુત ક્ષેત્ર એવી જ રીતે આપણે શોધી શકીએ કે જે કવચ ઉપરનો બધો જ વિદ્યુત ભાર, કવચ ઉપરના જે સ્મોલ q વિદ્યુત ભાર છે એ કવચના કેન્દ્ર ઉપર સ્થિત હોય. સમજે છે? કેમ કે સૂત્ર તો એવું જ આવેલું છે, જો આ q જેટલો વિદ્યુત ભાર કવચ ઉપર ના હોત ને કવચના કેન્દ્ર ઉપર હોત, કવચના કેન્દ્ર ઉપર હોત, અહીંયા હોત ખાલી કેન્દ્રમાં, કવચ ઉપર ના હોત તો r અંતરે સૂત્ર કેવું થાત સર કે q upon r સ્ક્વેર. આ કવચ ઉપર છે, કેન્દ્ર ઉપર નથી, કવચ ઉપર છે q વિદ્યુત ભાર, તો સૂત્ર શું છે કે q upon r સ્ક્વેર. બંનેના સૂત્રો તો સેમ જ છે. મતલબ વસ્તુ આપણે જો કંઈક આ મુજબ લખી શકીએ છીએ અહીંયા, ને હજી એક વસ્તુ સદિશ સ્વરૂપે લખવું હોય તો આ જ વસ્તુને જો સદિશ સ્વરૂપે લખવું હોય તો કઈ રીતે લખી શકવાના છે? સદિશ સ્વરૂપે વિદ્યુત ક્ષેત્ર is equal to kq upon r square. સદિશ સ્વરૂપમાં અહીંયા પાછળ લખી નાખીએ r કેરેટ. r કેરેટ એટલે શું બતાવે છે બચ્ચા પલટી? આજે ત્રિજ્યાની દિશામાંનો એકમ સદિશ. જો અહીંયા પ્લસ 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 હશે તો બહારની તરફ, અને જો માઈનસ હશે તો અંદરની તરફ. ના વસ્તુ છે એનું સ્ટેટમેન્ટ આપણે ગુજરાતીમાં લખી લઈએ. તો કંઈક આ મુજબ જો લખી શકીએ આપણે કે જો સ્મોલ q ગ્રેટર ધેન 0 એટલે કે ધન વિદ્યુત ભાર હોય, અહીંયા જો જે સ્મોલ q જે અહીંયા છે ટોટલ જે આખો સમજજો, આજે પ્લસ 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 કરી તમે જો સરવાળો કરવા જાઓ તો એ જે વિદ્યુત ભાર બચ્ચા પલટી કેટલું થશે સ્મોલ q. તો સ્મોલ q જો ગ્રેટર ધેન 0 હોય તો r કેરેટ બહાર તરફની ડિરેક્શનમાં, કેમ યાર ધન વિદ્યુત ભારથી બહારની તરફ, અને જો લેસ ધેન 0 એટલે કે ઋણ હોય તો આ તરફ અંદર તરફની ડિરેક્શનમાં. આમ આ જે બે સમીકરણ છે કે q upon r કંઈક જાણીતું લાગે છે. આમ કવચની બહારના બિંદુએ વિદ્યુત ક્ષેત્ર એવું મળે છે કે જાણે
કવચ પરનો બધો જ વિદ્યુત ભાર કવચના કેન્દ્ર પર કેન્દ્રિત હોય, બરાબર. ખરેખર આવું કઈ કેન્દ્ર ઉપર આવી ન જાય, પણ સમીકરણ એવું જ મળે છે બચ્ચા પાર્ટી. r અંતરે તમારે જે વિદ્યુત ક્ષેત્ર શોધવું છે, અહીંયા જે વિદ્યુત ક્ષેત્ર છે એ kq upon r એટલે કે આજે આખો જે પ્લસ પ્લસ તમને દેખાય, આખો બધો પ્લસ અહીંયા આવી ગયો હોય એના સેન્ટર ઉપર, અને જે રીતે અહીંયા વિદ્યુત ક્ષેત્ર લગાડે એવું જ વિદ્યુત ક્ષેત્ર કવચના લીધે મળે છે બહારના બિંદુએ. ક્લિયર છે? તો આ હતી બહારના બિંદુની વાર્તા. હજી એક સ્ટોરી તમે અહીંયા લખી શકો છો. આ જે છે સૂત્ર છે એનું અલગ સ્વરૂપ, આ q ની જગ્યાએ તમે જો સિગ્મા સ્વરૂપે લખવા જાઓ તો કંઈક આ ટાઈપની કથા જો તમે કરી શકવાના છો. તો વસ્તુ જો કંઈક આ ટાઈપને લખી શકે કે એકમ ક્ષેત્રફળ દીઠ વિદ્યુતભાર છે સિગ્મા છે. જો અહીંયા આપણે કીધેલું છે, બરાબર, કે ભાઈ વિદ્યુતભારની પૃષ્ઠ ઘનતા સિગ્મા છે. પૃષ્ઠ ઘનતા સિગ્મા એટલે કે એકમ ક્ષેત્રફળ દીઠ, એકમ ક્ષેત્રફળ દીઠ જો વિદ્યુતભાર સિગ્મા છે તો અહીંયા બચ્ચા પાલટી આ જે જ્યાં વિદ્યુતભાર છે એનું અહીંયા ક્ષેત્રફળ કેટલું થશે? એનું ક્ષેત્રફળ બચ્ચા પાલટી થવાનું છે 4 પાઈ કેપિટલ R². તો એકમ ક્ષેત્રફળ દીઠ સિગ્મા, તો અહીંયા જે ક્ષેત્રફળ છે તમારી પાસે 4 પાઈ કેપિટલ R², એમાં કેટલો વિદ્યુતભાર, એમાં કેટલો વિદ્યુતભાર એટલે કે એ વિદ્યુતભારને આપણે શું કહે છે? સ્મોલ q. મતલબ અહીંયા શું કરેલી છે? ત્રિરાશિ મૂકેલી છે. કેવી રીતે ત્રિરાશિ મૂકેલી છે? આ ટાઈપનું કે ભાઈ એકમ ક્ષેત્રફળ દીઠ માટે સિગ્મા છે, તો અહીંયા આપણી પાસે છે 4 પાઈ R² ક્ષેત્રફળ. તો 4 પાઈ R² માં જે કંઈ વિદ્યુતભાર હશે q નું સમીકરણ કેવું બને? તો અહીંયાથી q ને જો સૂત્રણ કરતા મૂકો ત્રિરાશિ રીતે તો શું થવાનું છે? 4 પાઈ R² ઇન્ટુ સિગ્મા. થાય નો થાય? એકમ ક્ષેત્રફળ દીઠ સિગ્મા. તો અહીંયા જે કે વિદ્યુતભાર છે બચ્ચા પાલટી 4 પાઈ R² માં છે ને, આખામાં તો નથી ને, એટલામાં જ છે. તો 4 પાઈ R² જેનું ક્ષેત્રફળ થશે, ફૂટબોલનું ક્ષેત્રફળ થશે કે જેના ઉપર વિદ્યુતભાર છે, તો એકમ ક્ષેત્રફળ દીઠ સિગ્મા, તો ફૂટબોલનું જે ક્ષેત્રફળ છે એમાં કેટલું? તો q બરાબર શું થશે? સિગ્મા ઇન્ટુ 4 પાઈ R². આમ પણ લખી શકો શોર્ટમાં કે ભાઈ સિગ્મા ઇઝ ઇક્વલ ટુ q બાય એરિયા. તો q ને સૂત્રણ કરતા બને તો શું થશે? સિગ્મા ઇન્ટુ એરિયા. તો એરિયા એટલે કે શું છે? 4 પાઈ R². સિમ્પલ વસ્તુ છે. તો ઈ જે q ની કિંમત છે આ સમીકરણમાં તમે મૂકો, અથવા તો ચલો સદિશ સ્વરૂપે જ લખીએ. સમીકરણ નંબર 1 આને આપી દઈએ. તો q ની કિંમત સમીકરણ નંબર 1 માં મૂકતા, બરાબર, q ની કિંમત સમીકરણ 1 માં મૂકતા, ચલો વસ્તુ કંઈક તમારી પાસે આવવાની છે. વિદ્યુત ક્ષેત્ર E ઇઝ ઇક્વલ ટુ k, q ની જગ્યાએ 4 પાઈ કેપિટલ R² ઇન્ટુ સિગ્મા ડિવાઇડેડ બાય શું છે? જો તો R² ને સદિશ સ્વરૂપ લખેલું છે તો અહીંયા શું આવવાનું છે? R². હવે k ની કિંમત એટલે કે 1/4 પાઈ એપ્સિલોન 0 મૂકીએ. 1/4 પાઈ એપ્સિલોન 0, 4 પાઈ કેપિટલ R² ઇન્ટુ સિગ્મા, ડિરેક્શન માટે R² ડિવાઇડેડ બાય R નો સ્ક્વેર. ચલો કઈ કેન્સલ થશે? તો કે હા, 4 પાઈ ને ઉડાડો તો વસ્તુ કંઈક તમારી પાસે આવેલી છે. બીજું એક સ્વરૂપ કે જે છે કેપિટલ R² અપોન અહીંયા છે સ્મોલ R², અહીંયા ઉપર છે સિગ્મા, અહીંયા ઉપર છે એપ્સિલોન 0 અને ડિરેક્શન માટે R². તો વિદ્યુત ક્ષેત્રનું બીજું એક સમીકરણ આ ટાઈપનું પણ તમે લખી શકો છો, બરાબર. સિગ્માના સ્વરૂપમાં લખવું હોય તો આ ટાઈપની વસ્તુ થશે. હવે અહીંયા સમજો, ટેક્સ્ટબુકમાં આ વસ્તુ પહેલા આપેલી છે, પછી આ ઉલટું કરેલું છે, ઊંધા કાન પકડ્યા છે. પણ આપણે પહેલા આ વસ્તુ કરીએ એના પછી આ વસ્તુ કરીએ, ઈઝી પડે, બરાબર. તો આ ટાઈપની વસ્તુ પણ છે. હવે અહીંયા તમે સમજો, શું સમજાવવા માંગુ છું તમને કે ભાઈ અહીંયા રિંગ ઉપરની જ વાત કરીએ, કવચ એક્ઝેક્ટ અહીંયા આ પોઈન્ટ આગળ, બહારના પોઈન્ટ ને એટલે કે સ્મોલ r બરાબર અહીં આ પોઈન્ટ આગળ સ્મોલ r ને કેપિટલ r, એ બંનેનું મૂલ્ય તો શું થવાનું છે? સમાન થવાનું છે. તો જ્યારે સ્મોલ r ને કેપિટલ R બંનેનું મૂલ્ય બચ્ચા પર સમાન થશે ત્યારે વિદ્યુત ક્ષેત્ર કેટલું હશે? તો એના માટે તમે બે વસ્તુ કરી શકો. કાં તો અહીંયા kq upon કેપિટલ R² લખી નાખવાનું, એક વસ્તુ એ પણ છે, ને અહીંયા સ્મોલ r ને બદલે કેપિટલ R લખવા જાઓ. સમજે ને શેની વાત કરું છું? બહારના બિંદુની વાત નથી કરતો. હવે બહારના બિંદુ માટે તો બે સૂત્ર આવી ગયા. ઓકે, ચલો ડન, ક્લિયર છે? બે સૂત્ર આવી ગયા, વાર્તા થઈ એની પૂરી. હું વાત કરું છું કવચ પરના બિંદુ માટે. તો કવચ પરના બિંદુ માટે તો બચ્ચા પાલટી સ્મોલ r ને કેપિટલ R
આર બંને સમાન ન થાય? હા, તો સ્મોલ આર ને કેપિટલ બંને સમાન, તો એક સૂત્ર આવી જાય કવચ પર માટે સ્મોલ આર બરાબર શું લઈ લેવાનું? કેપિટલ આર. અને બીજું સૂત્ર અહીંયા તમે કેપિટલ તો આર આર કેન્સલ થશે, તો E બરાબર સિગ્મા બાય એપ્સિલોન 0 શોર્ટમાં. ક્લિયર છે? તો એ વસ્તુ ત્યાં તમે સાઈડમાં નોટ કરીને લખી લેજો, આપણે અહીંયા વાર્તા એની કરતા નથી. ચલો, આ બે સૂત્ર છે, બે સૂત્ર તમારે યાદ રાખવાના છે. કવચની બહારના બિંદુ માટે વ્યવસ્થિત એવો બચ્ચા પાટી સ્ક્રીનશોટ લઈ લો. હવે વાતો કરીએ કવચના અંદરના બિંદુ માટે કે ભાઈ અંદર વાર્તા કેવી થશે એ. તો ચલો બચ્ચા પાટી આટલી વસ્તુ વ્યવસ્થિત એવી સમજી લ્યો, સ્ક્રીનશોટ લઈ લ્યો. તો બચ્ચા પાટી આગળની સ્ટોરી છે કવચના અંદરના બિંદુ માટે. બરાબર, હું જે કંઈ ગોળાકાર કરું છું પહેલા આપણે બહારના બિંદુ માટેની વાતો કરેલી હતી. હવે અંદરના બિંદુ એટલે કે ગૌસિયન સપાટી જે કંઈ ધારેલી છે એની જે રેડિયસ બચ્ચા પાટી આપણે સ્મોલ આર કહીએ, મતલબ કે સ્મોલ આર જે છે બચ્ચા પાટી લેસ ધેન છે કેપિટલ આર. બરાબર, કેપિટલ આર મોટું છે એની અંદરના કોઈ પોઈન્ટની વાત છે. એટલે આકૃતિમાં દર્શાવ્યા મુજબ કવચની અંદર આર ત્રિજ્યાને ગોળાકાર ગૌસિયન સપાટીનો વિચાર કરો. ને હવે તો આપણી પાસે ગૌસનો નિયમ છે જ બચ્ચા પાટી. ગૌસનો નિયમ શું છે બચ્ચા પાટી? ફ્લક્સ ઇઝ ઇક્વલ ટુ q બાય એપ્સિલોન 0, કે જ્યાં q એટલે કે કયો વિદ્યુત ભાર છે ખબર છે ને? ઘેરાયેલો વિદ્યુત ભાર. ગૌસિયન સપાટી વડે ઘેરાયેલો વિદ્યુત ભાર. ફ્લક્સનું સૂત્ર આપણે ખબર છે શું છે? E ડોટ ડેલ્ટા s cos થીટા. ચલો બચ્ચા પાટી, ઘેરાયેલો વિદ્યુત ભાર કેટલો થશે? ઘેરાયેલો વિદ્યુત ભાર બચ્ચા પાટી વિચારો તો આની સાથે અહીંયા તમને અંદર ઘેરાયેલો વિદ્યુત ભાર કેટલો દેખાય? મને તો કંઈ દેખાતો નથી, કેમ કે બધો જ વિદ્યુત ભાર બચ્ચા પાટી આ સપાટીની બહાર છે. અંદર ઘેરાયેલો વિદ્યુત ભાર તો જરાય છે જ નહીં, તો q ની કિંમત મૂકી દે 0 ના છેદમાં એપ્સિલોન 0 તો બચ્ચા પાટી છે જ નહીં. કોઈ ઘેરાયેલો વિદ્યુત ભાર બરાબર શું છે? ઘેરાયેલો વિદ્યુત ભાર ઇઝ ઇક્વલ ટુ 0. અહીંયા 0 મૂકી દો, આ વસ્તુ થઈ ગઈ 0 ને E ડેલ્ટા s cos થીટા બરાબર 0. ડેલ્ટા s 0 નથી નો મતલબ છે શું? તો કે બચ્ચા પાટી વિદ્યુત ક્ષેત્ર બરાબર 0. મતલબ કે કવચની અંદરના દરેક બિંદુ માટે વિદ્યુત ક્ષેત્ર કેટલું હોવાનું છે? 0 હોવાનું છે. એવું સ્ટેટમેન્ટ લખી લઈએ. બરાબર, આમ કવચની અંદરના દરેક બિંદુએ વિદ્યુત ક્ષેત્ર બચ્ચા પાટી શૂન્ય થશે. શા માટે આવું થશે? કેમ કે યાર અંદરની જો વાતો કરીએ તો એક તો પહેલા તો વિદ્યુત ભાર ઘેરાતો નથી, એટલે કે ચલો વાર્તા થઈ ગઈ પૂરી. મેથેમેટિકલ તો 0 થઈ ગયું, પણ જો થિયરિકલ સપાટી તમે આમ વિચાર કરો, થિયરિકલ વસ્તુ જો વિચારવા જાઓ તો આ ટાઈપની વસ્તુ છે બચ્ચા પાટી. ગોળાકાર કવચ છે, અહીંયા હતું પ્લસ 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 પ્લસ, અંદરનું કોઈ પણ વિદ્યુત ભાર છે તો આ દરેક પ્લસ વડે અહીંયા ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર બહારની તરફ એટલે બચ્ચા પાટી આ તરફ થયું. સમજો? બરાબર, આના માટે દરેકમાં તમે સદી સરળ કરો જાઓ તો વસ્તુ કેવી છે? 0. આપણે યાદ છે ન્યુમેરિકલમાં એક દાખલો આવો હતો, સમબાજુ ત્રિકોણ ઉપર મૂકેલો હતો q q q, અહીંયા ટોટલ કેટલું? તો કે 0 થયું હતું. એ જ ટાઈપની વસ્તુ છે. દરેકના લીધે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર એકબીજાને અસર શું કરી નાખવાના છે? કેન્સલ આઉટ કરી નાખશે, અને વસ્તુ આપણી પાસે કેવી આવવાની છે? 0. તો આ હતી સ્ટોરી કવચના અંદરના બિંદુ માટે. બંને વસ્તુનો બચ્ચા પાટી વ્યવસ્થિત એવો સ્ક્રીનશોટ લઈ લેજો. પહેલા હતું બહારના બિંદુ માટે, પછી હતું અંદરના બિંદુ માટે, અને વ્યવસ્થિત એવું બચ્ચા પાટી તમારી નોટ્સ માટે લખી લેજો. ચાલો તો તમામ વસ્તુ ખોપડામાં ઉતરેલી હોય તો ચોપડામાં પણ ઉતારી લેજો, અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલાય જ નહીં. શેર કરી દો તમારા ક્લાસમેટ સાથે, અને આ જે ઇમ્પોર્ટન્ટ વિડીયો જે બીજા છે એ પણ જોવાનું ચૂકશો નહીં.